હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ઘઉંના લોટની મસાલેદાર ફરસી પૂરી, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે જ હેલ્ધી પણ છે, કારણ કે આપણે એમાં મેદાનો બિલકુલ પણ યુઝ નથી કર્યો। આ પૂરીને તમે નાના બાળકોના લંચ બોક્સ માટે કે પછી દિવાળીના નાસ્તા માટે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને 15થી 20 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો, કે ટ્રાવેલિંગમાં પણ તમે એને ડ્રાય સ્નેક તરીકે લઈ જઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક થાળામાં આપણે 4 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું, જે નોર્મલ રોટલી વણવાનો બારીક લોટ આવે છે। મેં અહીંયા એ જ લીધો છે। ગ્રામમાં આ 300 ગ્રામ જેટલો લોટ છે, અને અહીંયા મેં જે 200 ml વાળા મેઝરિંગ કપ આવે છે એ 4 કપ ભરીને ઘઉંનો લોટ માપીને ચાળીને લીધો છે। હવે આની અંદર આપણે અડધો કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું, જે ગ્રામમાં 70 ગ્રામ છે। સાથે જ આપણે બાકીના મસાલા ઉમેરીએ તો એની અંદર મેં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેર્યો છે। 1 ચમચી આપણે અધકચરું વાટેલું જીરું ઉમેરીશું। જીરાને તવા પર શેકીને વાટી લીધું હતું। સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરવાનું છે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું। અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું। પોણા ચમચી જેટલો આપણે કાળા મરીનો પાવડર ઉમેરીશું। 1 ચમચી કરતાં થોડોક ઓછો કાળા મરીનો પાવડર છે। અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું, અને છેલ્લે આપણે 5 ચમચી જેટલો એમાં અજમો ઉમેરીશું। હવે આ બધી જ વસ્તુને પહેલાં આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ। એ પછી આપણે એની અંદર મોણ માટે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું, અને 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં પીગાળેલું ઘી ઉમેરવાનું છે। ઘી આપણે આમાં પીગાળીને જ લેવાનું છે। હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું। આપણે આની અંદર એટલું મોણ નાખવાનું છે કે આપણે હાથથી મુઠ્ઠી વાળીને જોઈએ તો વિખેરાવું ના જોઈએ। અહીંયા તમે જોઈ શકો છો કે મેં મુઠ્ઠી વાળી છે તો એકદમ વિખેરાઈ રહી છે। તો 1 ટેબલસ્પૂન જેટલું આની અંદર તેલનું મોણ મેં બીજું ઉમેર્યું છે। મોણ વધારે ના પડી જાય એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે। ફરીથી આને મચડીને મિક્સ કરી લઈશું, અને મુઠ્ઠી વાળીને જોયું તો સરસ મુઠ્ઠી બંધાઈ ગઈ છે। તો હવે એમાં થોડું થોડું કરીને હૂંફાળું પાણી ઉમેરીશું, અને આપણે મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું। લોટ વધારે સોફ્ટ પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતનું આપણે મીડિયમ રાખીશું। અહીંયા મેં 1 કપ એટલે કે 200 ml જેટલું હૂંફાળું પાણી બધું જ આમાં ઉમેરી દીધું છે। હવે આપણે વધારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે। લોટ બંધાઈ જાય એ પછી 3થી 4 મિનિટ માટે એને આપણે મસળી લેવાનો છે। એ પછી આપણે એક કોટનનું કપડું ભીનું કરીને નીચોવીને આપણે એના પર ઢાંકી દઈશું, અને 20થી 25 મિનિટનો એને રેસ્ટ આપી દઈશું, જેથી રવો એકદમ સરસ ફૂલી જાય। એને ભીના કપડાથી જ ઢાંકવું, જેથી લોટ સુકાય નહીં। 25થી 30 મિનિટના રેસ્ટ આપ્યા પછી આપણે જે રવો ઉમેર્યો તો એ અંદર સરસ ફૂલી જાય છે। તો લોટને આપણે ફરીથી એક વખત મસળી લેવાનો છે। લોટ બરાબર મસળાઈ જાય પછી આપણે નાની નાની સાઇઝના આમાંથી લુવા તોડીને તૈયાર કરી લેવાના છે। તો બધા જ લુવા આપણે આ જ રીતે તોડીને તૈયાર કરી લઈશું। હવે મેં એક પાટલી લઈ લીધી છે, એના પર લુવો મૂકીને આપણે એકદમ પતલી પૂરી વણી લઈશું। આ પૂરીને આપણે જાડી નથી વણવાની, આ પૂરી એકદમ પતલી જ હોય છે। પૂરી વણાઈ ગયા પછી આપણે એક ચપ્પુની મદદથી આ રીતે એના પર નિશાન લગાવી દઈશું, જેથી તેલમાં જઈને પૂરી બિલકુલ પણ ફૂલે નહીં। તો બાકીની બધી જ પૂરી આપણે આ જ રીતે પતલી વણીને નિશાન લગાવીને તૈયાર કરી લેવાની છે। જો તમે કોઈની હેલ્પ લેતા હોય પૂરી વણવા માટે તો એકદમ ફટાફટે બની જશે। પૂરી કેટલી પતલી વણવાની છે એ પણ હું તમને નજીકથી બતાવું છું। તો આ રીતે પૂરી વણવાની છે। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું, અને થોડીક પૂરી મેં અહીંયા વણી લીધી છે, તો એને આપણે તેલમાં તળી લઈએ। એક એક કરીને પૂરીને તેલમાં ઉમેરતા જઈશું, અને ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દઈશું। આ પૂરી પતલી છે અને ઘઉંના લોટની છે, એટલે બળી ના જાય એ વાતનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે, કારણ કે ઘઉંના લોટની પૂરી મેદાની કમ્પેરમાં લાલ જલ્દી થઈ જાય છે। તો વચ્ચે વચ્ચે આપણે એને ઝારાની મદદથી ફેરવતા રહેવાનું છે, અને ધીમા તાપે લાલ થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું। જ્યારે પૂરી આપણી એકદમ સરસ લાલ થઈ જાય અને ક્રિસ્પી થઈ જાય તો આપણે એને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈશું, જેથી જે વધારાનું તેલ હોય એ બધું જ એબ્ઝોર્બ થઈ જાય। તો આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી તળીને તૈયાર કરી લેવાની છે। એકસાથે કડાઈમાં જેટલી આવી શકે એટલી પૂરી તમારે ઉમેરવાની છે, અને વચ્ચે વચ્ચે એને ઝારાની મદદથી ફેરવતા રહીને ફ્રાય કરી લેવાની છે। તો આ પૂરી પણ ધીમા તાપે મેં ફ્રાય કરી લીધી છે, એને પણ આપણે કાઢી લઈશું। એક બેચને ફ્રાય થવામાં 4થી 5 મિનિટ જેટલો સમય લાગી જાય છે। તો
તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી પૂરી બની છે। એક પૂરી અહીંયા હું તમને નજીકથી તોડીને પણ બતાવું છું કે કેટલી ક્રિસ્પી બની છે। એકદમ સરસ ક્રિસ્પી છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે। તો ફ્રેન્ડ્સ, આ દિવાળી ઉપર તમે પણ આ ઘઉંના લોટની મસાલાવાળી ફરસી પૂરી ચોક્કસથી ટ્રાય કરજો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।